नमस्कार विद्यार्थी मित्रों, केम छो बदा? मजा माने? सरस, वेरी गुड। आज आपने धोरण सात नी अंदर विषय विज्ञान प्रकरण नंबर 10 सजीवों में श्वसन। अगाउ आपणे श्वसन शा माटे करीए छीए ए आपणे वात करी हती, उपरांत श्वसननी प्रक्रिया दरमियान आपणे जे અજારક અને જારક શ્વસન કરીએ છીએ એ ઉપરાંત આપણે શ્વાસોશ્વાસની ક્રિયા કેવી રીતે કરવામાં આવે છે, શ્વાસ અને ઉચ્છ્વાસ બંને કેવી રીતે થાય છે, શ્વસન દર વિશે પણ આપણે અગાઉના લેક્ચરમાં અભ્યાસ કરી ગયા હતા। આજે આપણે શ્વાસ કેવી રીતે લઈએ છીએ એના વિશે આપણે સમજવાનું છે। तो विद्यार्थी मित्रों, आपणे जे श्वास लईए छीए ए केवी रीते लेता होईए छीए, सेना द्वारा लेता होईए छीए अने ए प्रक्रिया जे छे श्वास लेवानी ए केवी रीते थती होय छे एना विशे आपणे जोईए। तो श्वसननी क्रिया जोईए ए पहेला सामान्यपणे आपणे नासिका छिद्र द्वारा श्वास लईए छीए। तो आपणे जे श्वास लईए छे ए नासिका छिद्र द्वारा श्वास लेवामां आवे छे। बराबर ने? एटले आपणे जे नाक छे ए नाकना जे छिद्र छे शरूआतना बे ए नासिका छिद्र द्वारा श्वास लेवामां आवे छे। ए जे श्वास लीधो छे ए क्यां जशे? पछी नासिका कोटरमां जाय छे। એટલે કે જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે હવા આપણા નાસિકા છિદ્રમાંથી પસાર થઈ અને પછી નાસિકા કોટરમાં પ્રવેશે છે। તો બીજો જે તબક્કો છે એ નાસિકા કોટરમાં આવે છે શ્વાસ। ક્યાં આવે છે? નાસિકા કોટરમાં આવે છે। નાસિકા કોટરમાંથી હવા છે એ શ્વાસ નળીમાં જાય છે। ત્યાર પછી આપણે જે શ્વાસ લઈએ છીએ વિદ્યાર્થી મિત્રો એ નાસિકા છિદ્રમાંથી નાસિકા કોટરમાં જાય છે, નાસિકા કોટરમાંથી પછી એ શ્વાસ નળીની અંદર જતો હોય છે અને એ શ્વાસ નળી મારફતે આપણે જે હવા લઈએ છીએ એ ફેફસા સુધી પહોંચે છે। બરાબર ને? એટલે કે આપણે જો જોવા જઈએ તો શ્વાસ જે લઈએ છીએ એ નાસિકા કોટરમાંથી, નાસિકા છિદ્રમાંથી નાસિકા કોટર, નાસિકા કોટરમાંથી શ્વાસવાહિની અને શ્વાસવાહિનીમાંથી એટલે શ્વાસનળી અને શ્વાસનળીમાંથી પછી એ ફેફસામાં જતો હોય છે। ફેફસા ક્યાં આવેલા છે? તો આપણે પ્રશ્ન થાય કે ફેફસા એ ઉરસ ગુહામાં, કઈ જગ્યાએ આવેલા હોય છે? ઉરસ ગુહામાં આવેલા છે। તો આપણા જે છાતીનું જે પોલાણ છે બરાબર, એ છાતીના પોલાને આપણે ઉરસ ગુહા કહેવામાં આવે છે। તો ફેફસા એ ઉરસ ગુહાની અંદર આવેલા હોય છે। આ બંને, આ ગુહા બંને બાજુએથી પાંસળીઓ દ્વારા ઘેરાયેલા છે અને અહીંયા જે બંને જે ગુહાઓ છે એ પાંસળીઓ દ્વારા શું છે, ઘેરાયેલી જોવા મળે છે, એની આજુબાજુ પાંસળીઓ જોવા મળતી હોય છે। એક મોટા પડદા જેવી રચના જેને ઉરોદર પટલ કહેવામાં આવે છે અને એ જે ફેફસા છે એની નીચેની બાજુએ એક ઉરોદર પટલ આવેલું હોય છે। અહીં આકૃતિમાં છે તમને બતાવેલું છે કે ઉરોદર પટલ કયું જોવા મળે છે આપણને। તે ઉરસ ગુહાના તળિયે આવેલી હોય છે, શ્વાસોશ્વાસમાં ઉરોદર પટલ અને છાતીના પિંજરાનું હલનચલન સંકળાયેલું હોય છે। તો આપણે જ્યારે શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરીએ છીએ, તમે જોજો વિદ્યાર્થી મિત્રો, શ્વાસ લઈએ છીએ ત્યારે આપણે આ જે છાતીનું જે પિંજરું છે બરાબર ને, એટલે પાંસળીઓ એ અને ઉરોદર પટલનું હલનચલન છે એની સાથે સંકળાયેલું હોય છે। તો જ્યારે આપણે શ્વાસ લેવામાં આવે છે બરાબર ને, એટલે કે શ્વાસ દરમિયાન પાંસળી છે એ ઉપર તરફ અને બહાર નીકળે છે। આ પાંસળીઓ છે એ આપણે શ્વાસ લેજો, હું અત્યારે શ્વાસ લઉં છું, જો તો આ પાંસળીઓ છે ઉપરની તરફ આવે છે અને ફૂલે છે બરાબર। તો એ જ વખતે ઉરોદર પટલ છે એ નીચેથી ઉપર, એટલે કે ઉપરથી નીચેની તરફ જશે, ઉપર છે તો ક્યાં જશે? નીચેની તરફ જશે, એટલે વચ્ચેનું જે પોલાણ છે એ વધે છે
કારણ કે અંદર હવા ભરાય છે માટે અંદર પોલાણ મોટું થાય છે એટલે વધારે હવા આપણે લઈ શકીએ. એટલે કે ઉરોદર પટલ નીચે જાય છે અને આ હલનચલનમાં આપણી ઉરસ ગુહાના અવકાશમાં વધારો થાય છે. તો જ્યારે આપણે શ્વાસ લઈએ ત્યારે શું થાય? તો શ્વાસ લઈએ ત્યારે શું થશે? પાંસળી છે આપણી એ ઉપરની તરફ અને બહાર નીકળે છે, બરાબર ને? પાંસળી છે એ આપણે આમ ઉપરની તરફ આવશે અને ફૂલે છે, એટલે કે બહારની તરફ નીકળે છે. જ્યારે ઉરોદર પટલ છે એ નીચે જાય છે, ખાસ યાદ રાખજો કે આપણે જ્યારે શ્વાસ લઈએ છીએ ત્યારે છાતીનું જે પિંજરું છે એટલે કે પાંસળી છે એ બહાર આવે છે અને એનું પોલાણ વધે છે, બરાબર ને? બહાર નીકળે છે. અને ઉરોદર પટલ છે એ નીચેની તરફ જાય છે એટલે અંદરની જે જગ્યા છે એ અવકાશ છે એ મોટો થતો જોવા મળે છે. અને ફેફસા છે એ હવાથી ભરાય છે. જ્યારે ઉચ્છવાસ દરમિયાન જ્યારે આપણે શ્વાસ બહાર કાઢીએ એને આપણે ઉચ્છવાસ કહીશું. તો ઉચ્છવાસ દરમિયાન શું થાય? તો ઉચ્છવાસ દરમિયાન આપણે જે પાંસળી છે એ નીચેની તરફ જાય છે એટલે કે એને સંકોચાય છે, બરાબર? એટલે કે પાંસળીઓ નીચેની તરફ અને અંદરની તરફ જાય છે. જ્યારે ઉરોદર પટલ છે એ પોતાની મૂળ તરફ એટલે કે ઉપરની તરફ પાછું ખસે છે. એટલે અહીંયા એનાથી વિરુદ્ધ લખવું પડે કે પાંસળી છે, બરાબર, એ નીચેની તરફ અને અંદર જાય છે. જ્યારે ઉરોદર પટલ છે એ પોતાની મૂળ જગ્યાએ જાય છે. બરાબર ને? એટલે કે ઉચ્છવાસ દરમિયાન પાંસળી છે નીચેની તરફ, આપણે શ્વાસ લીધો, જો હું અહીંયા એક પ્રવૃત્તિ કરી જોઉં, હોય જો શ્વાસ લઉં છું એટલે જોજો શું થાય છે, છાતી બહાર આવે છે, બરાબર ને? એટલે કે બહાર નીકળે છે અને ઉપરની તરફ, બરાબર, અને અંદર જે ઉરોદર પટલ છે એ નીચેની તરફ જશે, બરાબર. જ્યારે ઉચ્છવાસ શું થયું, છાતી એટલે કે જે પાંસળીઓ છે એ અંદરની તરફ જાય છે, બરાબર, અને નીચેની તરફ અને અંદર જાય છે. જ્યારે ઉરોદર પટલ છે પોતાની મૂળ જગ્યાએ પાછું આવી જાય છે, જેના કારણે હવા છે એ અંદર જે ભરાયેલી છે શું થાય છે, બહાર નીકળતી હોય છે, બરાબર ને? એટલે આ પ્રક્રિયાથી જે ઉરસ ગુહાનું કદ ઘટે છે અને હવા છે એ ફેફસાની બહારની તરફ આવે છે. આપણા શરીરમાં આ હલનચલન ખૂબ જ સરળતાથી અનુભવી પણ શકાય છે, આપણે એને અનુભવ પણ કરી શકીએ. તમે જ્યારે શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરો વિદ્યાર્થી મિત્રો, જુઓ તો કરો, તો ચલો શ્વાસ ભરો, જોયું? શ્વાસ ભરો ત્યારે પેટ ફૂલવું જોઈએ નહીં, છાતીનો ભાગ છે એ ફૂલવો જોઈએ, બરાબર ને? અને જ્યારે શ્વાસ બહાર કાઢીએ ત્યારે આપણે શું થાય કે છાતી છે નીચેની તરફ જવું જોઈએ, પેટનું હલનચલન થાય જ નહીં બિલકુલ, બરાબર ને? તમે પણ આ રીતે પ્રવૃત્તિ કરો જેથી તમને પણ ખ્યાલ આવશે કે આપણે એનો જે અનુભવ છે એ તરત ખબર પડે છે આપણને. ઊંડો શ્વાસ લો, તમારી હથેળીને પેટ પર રાખો અને પેટનું હલનચલન અનુભવો. ઊંડો શ્વાસ લઈ અને હલનચલન કર જોશો એટલે તમને ખ્યાલ આવશે. તો શ્વાસોશ્વાસ દરમિયાન ઉરસ ગુહાના કદમાં ફેરફાર થાય છે તે શીખી ગયા પછી બાળકો છાતી ફૂલાવવાની સ્પર્ધા પર આવી ગયા. વિદ્યાર્થીઓ બધા ભેગા બેઠા હોય, બરાબર ને, તો બધા છાતી ફૂલાની સ્પર્ધા કરવા લાગ્યા કે ભાઈ મારી છાતી વધારે ફૂલે છે. પેલો બીજો વિદ્યાર્થી કહે છે ભાઈ મારી છાતી વધારે ફૂલે છે, બરાબર ને? તો મહત્તમ છાતી કોણ ફૂલાવી શકે છે? આ પ્રવૃત્તિ છે, તમે તમારા મિત્રો જ્યારે મળે ત્યારે તમે પણ આ પ્રવૃત્તિ કરી શકો કે ભાઈ સાતમા ધોરણમાં ભણતા તમારા જે વિદ્યાર્થીઓ છે, બરાબર મિત્રો, એને છાતી ફૂલાવવાનું તમે પ્રવૃત્તિ કરજો કે કોની છાતી વધારે ફૂલે છે. અહીં આપણે જાણવા જેવું આપ્યું છે નીચે કે આપણી આસપાસ રહેલી, અહીંયા જુઓ ચોપડીની અંદર
કે આપણી આસપાસ જે હવા રહેલી છે એ હવાની અંદર તો ધૂળ છે, ધૂળના રજકણો છે, બિનજરૂરી ઘટકો પણ છે, ધુમાડો, પરાગરજ, બરાબર ને, આ બધા જ રજકણો હોય છે. જ્યારે આપણે શ્વાસ લઈએ, બરાબર ને, ત્યારે એ બધા જ ધૂળના જે રજકણો છે કે જે નકામો કચરો છે એ પણ આપણા ફેફસામાં જતો હોય છે. એટલે કે શ્વાસ લઈએ ત્યારે આ કચરો પણ આપણા નાસિકા કોટરની અંદર, વાળ આવેલા છે એ વાળની અંદર ભરાય છે. પરંતુ ક્યારેક કેટલોક કચરો વાળમાંથી નાસિકા કોટરમાંથી પસાર થાય છે, પછી તે અંત્ય ગુહામાં અજંપો પ્રેરે છે, પરિણામે આપણને છીંક આવે છે. તો છીંક આવવાનું કારણ શું? તો આપણે જ્યારે શ્વાસ લઈએ ત્યારે નકામો કચરો છે એ વાળમાં ભરાય, પછી પણ જો અંદર જતો રહે તો એ કચરાને બહાર કાઢવા માટે થઈને અને જોરથી આપણને એક છીંક આવતી હોય છે, જેથી એ વસ્તુ છે, એ જે નકામો કચરો છે એ બહાર નીકળી જતો હોય છે. તો છીંક ખાઓ ત્યારે સાવધાની રાખજો કે નાક ઢાંકેલું રાખવું. આપણે જ્યારે પણ તમે રૂમની અંદર બેઠા હો કે પછી ઘરની અંદર બેઠા હો કે ગમે ત્યાં, તો જ્યારે પણ છીંક આવે ત્યારે તમારે આગળ રૂમાલ ફરજિયાત રાખવો. હવે તમારે અહીંયા માપન કરવાનું છે તમારી છાતીનું. તો માપપટ્ટી લઈ અને તમારા વિદ્યાર્થીઓ છે પહેલાં શ્વાસ છોડી દેવાનો, બરાબર, અને માપી લેવાનો, પછી શ્વાસ લેવાનો અને પછી માપવાનું કે છાતી કેટલી ફૂલે છે એ તમે તમારી લંબાઈ માપી શકો છો, બરાબર. પછી તમે આ જે પ્રવૃત્તિ જે છે એ કરવા માટે તમારા ઘરે પણ તમે એક નાનું એવું સાધન બનાવી શકો છો, બરાબર. એના માટે તમારે વાય આકારની એક નળી લેવી પડશે, બરાબર ને, આ રીતે આવી એક નળી લેવાની છે અને એની પાછળ અહીં આપણે શું કરી દેવાનું છે, ફુગ્ગા લગાવી દેવાના છે. બે ફુગ્ગા લગાવી અને એને આપણે એક જે કાચની બોટલ આવે, જે પ્લાસ્ટિકની બોટલ આવે પાણી પીવાની, પ્લાસ્ટિકની બોટલને નીચેથી કાપી નાખવાની, એટલે આ રીતે થઈ જશે, બરાબર. આ રીતે રત્નાખી બનશે. અહીંયા તમારે પણ શું લગાડી દેવાનું છે, ફુગ્ગો છે એ ફુગ્ગાને બાંધી દેવાનો છે, એનું જે પડ આવે રબર એ બાંધી દેવાનું છે. એટલે આવી એક રચના તમારે બનાવવાની છે. આ છે એ ફેફસાનું વર્કિંગ મોડલ છે. તમે નીચે જે ઉરુદર પટલ છે ખેંચશો, બરાબર, આ પ્રવૃત્તિ તમે કરી શકો છો. તો આ પ્રવૃત્તિથી આપણે ઉરુદર પટલ અને ફેફસા છે કેવી રીતે કામ કરે છે એ આપણને બતાવે છે. અહીંયા કોઠામાં તમારે તમારા વિદ્યાર્થીઓના જે છાતીના માપ છે એ લખવાના છે, જે તમે લખી શકશો. તો ફેફસાના કદમાં થતો વધારો સમજવા માટે આપણે રબર શીટના તળિયેથી નીચેની તરફથી આપણે શું કરવાનું છે, એને ખેંચવાનું છે અને ફુગ્ગાનું અવલોકન કરવાનું છે કે શું જોવા મળે છે. તો આ આખી પ્રક્રિયા છે એ આપણે શ્વાસોશ્વાસની જે પ્રક્રિયા છે એ કેવી રીતે થાય છે એ આપણે સમજવાનો પ્રયત્ન કર્યો. થેન્ક યુ.